ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છીએ 6.1 માં ક્વેશ્ચન નંબર 17, 18, 19 અને 20, જેમાં આપણે ઉકેલ મેળવવાનો છે અસમતાઓનો, તેમજ એ જે ઉકેલ આવે છે એને સંખ્યા રેખા ઉપર દર્શાવવાની છે. એટલું કામ કરવાનું છે. તો આપણે જે નોર્મલી ઉકેલ શોધતા હતા એ જ ઉકેલ શોધવાનો છે અને એની પછીનું એક જ સ્ટેપ કે એ ઉકેલને સંખ્યા રેખા ઉપર દર્શાવવાનો છે. તો ટાઈમ ના બગાડતા આપણે ફટાફટ સ્ટાર્ટ કરીએ. આને કેવી રીતે કરશું? ચલો, સૌપ્રથમ 2x ને આ બાજુ લાવી દો. તો 3x 2x લેસ ધેન 1 એઝ ઇટ ઇઝ. -2 પેલી બાજુ જાય તો +2. બરોબર છે? ચલો, 3x 2x કેટલા થાય? x લેસ ધેન 3. તો આ આપણી અસમતા સોલ્વ થઈ ગઈ, x લેસ ધેન 3. હવે આને જો તમારે જવાબ લખવો તો આવી રીતે લખાય -∞ to 3, જ્યાં 3 લેવાનો નથી. હવે આને સંખ્યા રેખા ઉપર દર્શાવી છે તો આ છે આપણી સંખ્યા રેખા. -∞ to +∞, 0 1 2 3 4, -1 -2 and so on. બરોબર છે? ચલો, હવે આમાં શું કીધું છે? x belongs to -∞ to 3. પહેલા તો 3 લેવાનો નથી. જો નથી લેવાનો તો આપણે અહીંયા રાઉન્ડ સર્કલ કરી દી, કારણ કે 3 લેવાનો નથી. પછી 3 થી કેવા છે? ડાબી બાજુ, મતલબ આ ડાબી બાજુનું બધું, તો એને આપણે ડાર્ક કરી દઈએ. તો આ આપણો જવાબ. જો તમારે ડાર્ક ના કરવું હોય, તમને ફરક ના સમજાતો હોય તો તમે આવું પણ કરી શકો છો. આવી રીતે કે -3 થી -∞ સુધી, જ્યાં 3 લેવાનું નથી. આ રીતે સિમ્પલ સોલ્વ કરવાનું છે. ક્વેશ્ચન નંબર 18 ફરીથી શું કરશો? 5x 3x greater than or equal to -5 plus 3. ચલો, તો 5 માંથી 3 જાય તો 2x greater than or equal to -2. so x is greater than or equal to -1. તો આને દર્શાવશું કેવી રીતે? -1 લેવાના અને -1 થી મોટી તમામ સંખ્યા +∞ સુધી. x greater than or equal to -1, -1 થી અનંત સુધી. હવે જો સંખ્યા રેખામાં દર્શાવવું હોય તો આપણી સંખ્યા રેખા -∞ to +∞, -2 -1 0 1 2 3 4. ઓકે, શું કીધું છે? -1 થી મોટી. -1 લેવાના કે નહીં લેવાના? લેવાના. જો લેવાના છે તો અહીંયા આપણે ઘાટું સર્કલ કરીશું અને એનાથી જમણી બાજુનું તમામ. તો જમણી બાજુનું તમામ. અને ફરીથી હું કહું છું, જો તમને ઘાટું ના દેખાતું હોય તો તમે આવું પણ કરી શકો છો. આપણે બંને કરીએ છીએ કારણ કે તમને સારી રીતે દેખાઈ શકે. સિમ્પલ. બરોબર છે? તો આપણે આ જે ઉકેલ લાવ્યા છીએ એને આપણે સંખ્યા રેખા પર દર્શાવવાનો છે. સિમ્પલ. ક્વેશ્ચન નંબર 19. ચલો, 3 ને અંદર ગુણો તો શું બોલશો? 3 3x લેસ ધેન 2x પ્લસ 8. ચલો, હવે 2x ને આ બાજુ લાવો, 3 ને પેલી બાજુ લઈ જાઓ. તો -5x લેસ ધેન 8 5. ચલો, હવે શું કરો? -5 થી ભાગાકાર કરી દો. -5 થી ભાગાકાર કરશો શું થશે? x is greater than -1. તો સૌથી પહેલા તો 5 5 બે બાજુ ઉડી ગયા, -x વધ્યા, -1 થી ગુણાકાર કરો તો અહીંયા માઈનસ માઈનસ પ્લસ, પ્લસ માઈનસ માઈનસ, અને જે અસમતા છે બદલાઈ જાય. તો આને તમે લખશો કઈ રીતે? x belongs to -1 થી મોટો. -1 લેવાનો નથી અને ત્યાંથી મોટો. સિમ્પલ. તો સંખ્યા રેખા સરસ મજાની દોરશું. -∞ થી +∞, -2 -1 0 1 2 3 4. -1 નથી લેવાનું તો નથી લેવાનું -1, અને ત્યાંથી મોટું તો -1 થી મોટું. બરોબર છે? અને ફરીથી તમને જો ઘાટું નથી દેખાતું તો તમે આવું કરી શકો છો. બરોબર છે? -1 થી મોટું અને -1 લેવાનું નથી. ચલો, હવે આવી કઈક અસમતા છે. આપણને અસમતા સોલ્વ કરતા આવડે છે. સૌપ્રથમ આ બાજુનું બધું સોલ્વ કરી દઈએ. તો કેવી રીતે લખશો કે x/2 greater than or equal to, પહેલા અહીંયા લસા લઈને પતાવી દો. 5 5 25x -10. 5 અહીંયા ગુણાય તો 25x -10, પછી માઈનસ 21x
અને માઇનસ માઇનસ પ્લસ 9 upon 5 તરી 15. ફરીથી પાછો 25x માઇનસ 2 માઇનસ મતલબ માઇનસ 2 5 માઇનસ 10 પછી આગળ માઇનસ ની નિશાની છે 7 તરી 21 માઇનસ x અને 3 3 માઇનસ 9 અને માઇનસ એટલે પ્લસ અને નીચે અપન. ઓકે હવે શું કરીએ પહેલા આને સરખી રીતે લખી દઈએ તમને સરળતા રહે એટલા માટે. તો 4x 1 upon 15. ચલો આને સોલ્વ કેવી રીતે કરશું આપણે 15x greater than or equal to 8x minus 2 है ना 15x greater than or equal to 8x minus 2. चलो 8 આ બાજુ આવે તો શું થાય 7x is greater than or equal to minus 2 so that x is greater than or equal to minus 2 by 7. આટલું આવ્યું કે -2 થી મોટું. હવે આને લખી કેવી રીતે શકાય આવી રીતે લખાય કે x belongs to -2 by 7 to infinite. આટલું આવ્યું છે. આને સંખ્યા રેખા ઉપર દર્શાવીએ. ચલો હવે પહેલી વસ્તુ એ છે કે પહેલા તો માઈનસ છે તો મતલબ 0 ની ડાબી બાજુ આવશે એ ખબર છે. પછી તમે 2/7 જુઓ તો છેદ કેવો છે મોટો છે. જો છેદ મોટો હોય તો હંમેશા 1 કરતા નાની આવે તો -1 અને 0 ની વચ્ચે આવશે અહીંયા -2/7 અને એ પાછા લેવાનું છે બરાબર છે એ લેવાનું છે અને ત્યાંથી જમણી બાજુ તમામ મોટી કિંમતો એને શેમાં દર્શાવી દઈશું છગડિયા કૌંસમાં દર્શાવી દઈશ બરાબર છે એકદમ સિમ્પલ. તો મિત્રો આજે આપણે વાત કરી છે અસમતાઓની અને અસમતાઓ પણ જે આપણે શોધી છે અસમતાઓ એને આપણે શેમાં દર્શાવ્યું છે સંખ્યા રેખા ઉપર દર્શાવ્યું છે એકદમ સિમ્પલ મેથડ થી અને જે આપણે કરતા હતા એ જ કર્યું છે પરંતુ એની સિવાય ખાલી સંખ્યા રેખા ઉપર દર્શાવી છે બરાબર છે. ચલો મિત્રો તો આજે 6.1 પૂરું થાય છે. આપણે મળીએ છીએ આગળના વિડિયોમાં આલેખોના એક ઇન્ટ્રોડક્શન સાથે કે જેમાં આપણે આલેખો વિશે ભણીશું બરાબર છે. થેન્ક યુ.